વાલા મિત્રો અને દોસ્તો, હું ડોક્ટર માલા કામદાર ખુશી આઈવીએફ ક્લિનિક થી ફરી તમારા સામે આજે હાજર છું. આપણી જોડે આજે ડોક્ટર દીપેશ સોરથિયા, જે ખુશી આઈવીએફ ક્લિનિકના ડાયરેક્ટર છે અને અવારનવાર તમારી સામે અલગ અલગ ટોપિક લઈને આવે છે. ખુશી આઈવીએફ ક્લિનિકનો હંમેશા એવો પ્રયાસ હોય છે કે એવા ટોપિક પર બોલે અથવા એવા ગેસ્ટને લઈને આવે જેના ઉપર ક્યારેય તે બોલવામાં આવતું નથી. આપણી જોડે આ જે ગેસ્ટ છે ડોક્ટર જય મહેતા, એ મહારાષ્ટ્રના બહુ ફેમસ ઇન્ફર્ટિલિટી અને ગાયનેક સર્જન છે. શ્રી આઈવીએફ ક્લિનિકના ડાયરેક્ટર છે અને મુંબઈના સેલિબ્રિટી ડોક્ટર્સમાં એમનું નામ આવે છે. ઘણા બધા ડોક્ટર્સ, પેશન્ટ્સ એમને ફોલો કરે છે, એમની સલાહ લે છે. સેકન્ડ ઓપિનિયન, ટ્રીટમેન્ટ્સ, એડવાન્સ ઇન્ફર્ટિલિટી ટ્રીટમેન્ટ, સિવિયર એન્ડોમેટ્રોસિસ, મેલ ઇન્ફર્ટિલિટી, અઝુસ્પર્મિયા અને ઘણી બધી આવી બધી વાત આપણે એમના વિશે કરી શકીએ. આપણે આ જે મળી રહ્યા છે એક વેબિનાર પર, જે લાઈવ ફેસબુક ખુશી આઈવીએફ ના પ્લેટફોર્મથી છે. હર વખતે ખુશી આઈવીએફ ક્લિનિકનો એવો પ્રયાસ હોય છે કે નવી ટેકનોલોજી થી ગુજરાતના અને રાજસ્થાનના પેશન્ટને એ એડવાન્ટેજ આપે, તાકી જે પણ ડિફિકલ્ટ ઇન્ફર્ટિલિટીના કેસીસ છે એ પેશન્ટોને એનો લાભ મળે. આજે સાંજના 5 વાગ્યા છે અને ફેસબુક લાઈવ પર આપણી જોડે ડોક્ટર દીપેશ સોરથિયા અને ડોક્ટર જય મહેતા આપણી જોડે છે. પહેલા ખુશી આઈવીએફ ક્લિનિક થી ડોક્ટર જય મહેતાને ખૂબ ખૂબ વેલકમ કરીશ. ડોક્ટર જય મહેતા, અમારા ખુશી આઈવીએફ પ્લેટફોર્મ ઉપર તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અને થેન્ક યુ સૌ પ્રથમ થેન્ક યુ સો મચ, તમે તમારો આવો મહત્વપૂર્ણ ટાઈમ આપ્યો અને તમે અવારનવાર ગુજરાત અને રાજસ્થાનના પેશન્ટ માટે અમારા જોડે ખુશી આઈવીએફ ક્લિનિક અને શ્રી આઈવીએફ ક્લિનિકની તમે ગઠબંધન જે છે એ આપણે ઈચ્છીએ છીએ કે જેમ જેમ સમય પસાર થાય એમ એમ આપણો ગઠબંધન પણ સરસ થતો જાય, પેશન્ટોને તમારી સેવા મળે અને એ લોકોનું પરિવાર આપણે પૂરું કરી શકીએ. થેન્ક યુ સો મચ વન્સ અગેન ડોક્ટર જય મહેતા for joining us on this Facebook live session. Thank you. Yes. આજનો આપણો ટોપિક છે મેલ ઇન્ફર્ટિલિટી અને અઝુસ્પર્મિયા. આ વેબિનાર આપણે 4 ભાગમાં ડિવાઈડ કર્યો છે, એટલે 4 સેક્શનમાં આ વેબિનાર થશે. ડોક્ટર જય મહેતાના જનરલી વેબિનાર પેઇડ હોય છે અને અમે બહુ એમને થેન્કફુલ છે કે ગુજરાત અને રાજસ્થાનના પેશન્ટ્સ અને સ્પેશિયલી અમારા ખુશી આઈવીએફ ક્લિનિકના પેશન્ટ્સ માટે એમને આ વેબિનાર ફ્રી રાખ્યો છે. સો થેન્ક યુ સો મચ. અને આજનો જે ટોપિક છે આપણે શરૂઆત કરીએ ડોક્ટર દીપેશથી. ડોક્ટર દીપેશ, આપણે વધારે સમય ગવાયા વગર તમે અમને કહી શકો છો કે મેલ ઇન્ફર્ટિલિટી એટલે શું, જે આજનો એકદમ આપણો ટોપિક છે એ? મેલ ઇન્ફર્ટિલિટી એટલે કે વંધત્વ માં જેમાં પુરુષ જવાબદાર હોય એ ભાગના કપલ્સના સફરિંગ મેલ ઇન્ફર્ટિલિટી થતા હોય એવું કહી શકાય. એટલે કે પુરુષ વંધત્વ, કે કોઈ પણ દંપતીને પ્રેગ્નન્સી નથી રહેતી તો એના માટે પુરુષ જવાબદાર છે. સ્ત્રીના કોઈ કારણો નથી કે એમની ટ્યુબ્સ નોર્મલ છે, એમનું ઓવ્યુલેશન પ્રોપર થાય છે, પણ પુરુષ જવાબદાર છે કે એમનો સ્પર્મનો કાઉન્ટ ઓછો છે, મોટિલિટી ઓછી છે, અથવા તો સ્પર્મનો કાઉન્ટ 0 છે, જેને આપણે એઝોસ્પર્મિયા આપણો જે આજનો ટોપિક છે. આ બધા કારણોને એક ગ્રુપમાં કરીએ તો એને પુરુષ વંધત્વ એટલે મેલ ઇન્ફર્ટિલિટી કહેવાય છે. બરાબર છે સર. સો આમ આપણે સરળ ભાષામાં કહીએ તો મેલ ઇન્ફર્ટિલિટીમાં જે ફિમેલ અને મેલ છે એમાં ઇન્ફર્ટિલિટીનું કારણ મોસ્ટલી પુરુષો તરફથી છે. યસ. થેન્ક યુ સર. ડોક્ટર જય, આનું શું ઓકરન્સ હોય છે, શું પર્સન્ટેજ હોય છે અને એના એજ જોડે કોઈ સંબંધ હોય છે? સી નોર્મલી અગર આપણે જોવાની ટ્રાય કરીએ ને તો વેન વી ટ્રીટ ફર્ટિલિટી આપણે હંમેશા કપલને ટ્રીટ કરીએ છીએ, રાઈટ? એટલે ઇવન ઇફ ધ ફિમેલ પાર્ટનર ઇઝ નોર્મલ, મેલ પાર્ટનરનું ઇવેલ્યુએશન થવું ઇઝ એબ્સોલ્યુટલી મેન્ડેટરી. એબ્સોલ્યુટ મેન્ડેટરી. એટલે દેર ઇઝ, અગર આપણને કોઈ એમ પૂછે કે વોટ ઇઝ ધ વન ટેસ્ટ જે તમે ઇનફર્ટાઇલ કપલ માટે કરશો, then that one test is going to be semen analysis. ઓકે, કારણ કે તમે એકવાર મેલ પાર્ટનરનું semen analysis કરી લીધું તો 50% of your problem is solved. 50%, correct? Unfortunately or fortunately,
ઘણા બધા પાર્ટ્સ ઓફ આપણા કન્ટ્રીમાં, ઘણા બધા સ્મોલ સેન્ટર્સમાં બહુ કોમનલી એવું થાય કે ફિમેલ પાર્ટનરનું બધું જ ઇવેલ્યુએશન પતી ગયું હોય પણ હસબન્ડે સિમેન એનાલિસિસ પણ ના કરાવ્યું હોય. અને એ પોઈન્ટ એટલે રોંગ છે, એ પોઈન્ટ એટલે ખોટું છે, કારણ કે એપ્રોક્સિમેટલી 35 to 40%, 35 થી 40% ઓફ ટોટલ ઇન્ફર્ટિલિટી ઇઝ એકચ્યુઅલી ઓનલી મેલ ઇન્ફર્ટિલિટી. કરેક્ટ? એન્ડ ધેટ ઇઝ વાય એ વસ્તુને આપણે સ્ટ્રેસ દઈને સૌથી પહેલા કરાવવું જોઈએ. ફર્સ્ટ થિંગ વિચ એનીબડી શુડ ડુ ઇઝ ટેસ્ટ ફોર મેલ ઇન્ફર્ટિલિટી, કારણ કે એનું એજ રિસ્ક એઝ વેલ એઝ કોમન પ્રપોર્શન રિસ્ક બહુ હાઈ છે. તમારો સેકન્ડ ક્વેશ્ચન હતો રિલેટેડ ટુ ધ એજ ઓફ ધ મેલ પાર્ટનર. ઓકે, જો ફ્રેન્કલી સ્પીકિંગ, healthy males can produce sperms very nicely till age 47-48, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ અગર તમે ગ્રોસ એવરેજ પકડો કન્ટ્રીની, તો આપણા કન્ટ્રીમાં ઇન ઇન્ડિયા મેલ ફર્ટિલિટી એસ્પેશિયલી સીમેન પેરામીટર્સ સ્ટાર્ટ ટુ ડ્રોપ ડ્રાસ્ટિકલી એકવાર મેલની એજ 45 ક્રોસ કરી કાઢે ત્યારે. સો દેટ ગિવ્સ એન એડવાન્ટેજ. યુ નો, ફિમેલ્સમાં એવું નથી. ફિમેલ્સમાં ઇફ યુ આર 35, 34, આઈ એમ શ્યોર દિપેશભાઈ વિલ અગ્રી, યંગ એજમાં લો એએમએચ બહુ કોમન છે. મેલ પાર્ટનર્સને એજ રિલેટેડ એટલો પ્રોબ્લેમ નથી હોતો, પણ ડેફિનેટલી અગર કોઈને કટ ઓફ જોતું હોય તો ઇટ ઇઝ એજ 45. તેના પછી there is a drastic drop in male parameters. બરાબર. તો તમે બહુ ખરી વાત કરી ડોક્ટર જય. ઘણી વખત કેવું હોય છે કે હજી બી આ ટોપિકને લઈને એટલું અવેરનેસ નથી, એટલે ઘણી વખત જે ફિમેલ પાર્ટનર છે એમને બાળક નથી રહેતું, તો ઘરના જે બીજા સભ્યો છે ડેફિનેટલી મેલ્સ હોય, એ લોકોને જોબ હોય, એ લોકોને બિઝનેસ હોય, એટલે એ લોકો ઓક્યુપાઈડ હોય, દે આર મોર ઓક્યુપાઈડ ધેન ફિમેલ્સ. એટલે જ્યારે ઇવેલ્યુએશન કરવા જાય છે, પણ જ્યારે બાળક નથી રહેતું તો જનરલી ખાલી ફિમેલ જતી હોય છે. અને તમે જેમ આજે વાત કરી કે એ ઇવેલ્યુએશન પછી અડધું રહી જાય. પૂરેપૂરું જો ઇવેલ્યુએશન કરવું હોય, જો બાળક ના રહેતું હોય, તો એના માટે મેલ પાર્ટનર અને ફિમેલ પાર્ટનર જો બંને જોડે જાય અને ફક્ત મેલને એક સિમન ટેસ્ટ કરાવવાનો છે, જે આપણા દેશમાં 400 થી 600 રૂપિયામાં એ ટેસ્ટ થઈ જાય છે. એટલે એ ટેસ્ટ કરવો ઘણો જરૂરી છે. અને તમે આ વાતને ઘણું આગળ આપણે લઈ જઈશું. અને એજ માટે બી એ અત્યારે ખબર નહોતી ઘણા બધાને કે મેલ્સને એજની જોડે કોઈ લેવા દેવા નથી, પણ તમે જેમ વાત કરી કે 40-45 પછી જો એ લોકોને બાળક પ્લાન કરવું હોય તો ડેફિનેટલી એજ પણ મેટર કરે છે. આગળ લઈ જઈએ સાહેબ. ડોક્ટર જય, આપ કહી શકો છો કે ક્યારે પણ કોઈ પુરુષને કઈ રીતે ખબર પડે કે એને ઇન્ફર્ટિલિટીનો ઇશ્યુ છે? વોટ આર ધ અર્લી સાઇન્સ ઓફ મેલ ઇન્ફર્ટિલિટી? See, that is the problem with male infertility. You know, that male infertility has no signs, right? માણસને rather પુરુષને if he is infertile, ખાલી અને ખાલી ત્યારે ખબર પડશે when he does semen analysis, or જ્યારે એ પ્રેગ્નન્સી માટે ટ્રાય કરે છે, કરેક્ટ, and they want a pregnancy પણ ચાઇલ્ડ નથી થયું, કરેક્ટ. Otherwise you will be shocked, it does not have any correlation to what you do. તમે શું કામ કરો છો એનાથી કોઈ કોરિલેશન નહીં. It has got no correlation to what you eat and drink. હવે આમાં એક ક્વેશ્ચન ઘણી બધી વાર લોકો એમ કે નહીં સ્મોકિંગ અને ડ્રિંકિંગ તમારે બંધ કરવું જોઈએ, બટ યુ વિલ બી સરપ્રાઇઝ ટુ નો there are so many people who smoke and drink and they have 2 and 3 children. એ લોકોને જેટલા જોઈએ એટલા છોકરાઓ છે. It is one risk factor, but it is not the only risk factor, right? આનો કોઈ કોરિલેશન નથી તમે કઈ કન્ટ્રીમાં રહ્યો છો. ઘણીવાર લોકો એમ કે મારા હું જ્યાં રહું છું ત્યાં ગરમી બહુ પડે છે, કે મારી વર્ક એન્વાયરમેન્ટમાં ગરમી બહુ છે, તો બાય ધેટ લોજિક સાઉદી અરેબિયામાં કોઈને છોકરા ના થવા જોઈએ, અને બાય ધ રિવર્સ લોજિક સાઇબિરિયામાં પણ કોઈને છોકરા ન થવા જોઈએ. there is nothing like that. People conceive children everywhere, correct? એટલે એ બધાનો પણ કોઈ કોરિલેશન નથી. The only thing which probably તમને એમ કદાચ you can probably come to know કે કદાચ આ મને તકલીફ આવી શકતી હોય is when you are trying for pregnancy અને 1 year સુધી અગર તમારું ઇન્વેસ્ટિગેશન નથી થયું અને your wife is not getting pregnant, right? So this may be a thing, but otherwise it is absolutely asymptomatic. જ્યારે આપણે મેલ ઇન્ફર્ટિલિટીના પેશન્ટ્સને જોઈએ, they walk in normally, they talk normally, they behave normally, એ લોકોનું રિપોર્ટ થાય ત્યારે they are in a state of shock. અરે how did this happen? or reverse shock. આ મારા સાથે તો થઈ જ ના શકે, મારું બધું જ નોર્મલ છે, મારી સાથે આવું ના થઈ શકે. that is a phase of denial જે મેલ ઈગો અને મેલ ફર્ટિલિટીમાં બહુ કોમન છે. ઇનફેક્ટ ઇટ ઇઝ ધ કોમનેસ્ટ કોઝ જેની વજહથી લોકો ટ્રીટમેન્ટ નથી લેતા.
યુ આર એબ્સોલ્યુટલી રાઈટ જય. વી આર ફેસિંગ ધ સેમ પ્રોબ્લેમ. અમે દરરોજ ઓપીડીમાં સેમ ઇસ્યુ ફેસ કરીએ છીએ કે they just only got to know when they are investigated, અને પછી સ્ટેટ ઓફ ડિનાયલ, તમે જેમ કીધું કે ના આવું ન જ હોઈ શકે, અને દેન વર્ષોના વર્ષો વીતી જાય પછી મેલ ફેક્ટર થી જે લોકોએ જર્ની ચાલુ કરી હોય એ ફિમેલ ફેક્ટરે એન્ડ થઈને જર્ની પૂરી કરે છે. અને આમાં ધ બેસ્ટ થિંગ ઇઝ જે ડોક્ટર સૌથી પહેલું ડાયગ્નોઝ કરે કે મેલમાં there is a fertility issue, ડેફિનેટલી એ ડોક્ટર પાસે ટ્રીટમેન્ટ ના થાય, કારણ કે પેશન્ટ વિલ ચેન્જ ધ ડોક્ટર કે આ ડોક્ટરને કાંઈ આવડતું નથી, આપણે કોઈ બીજા ડોક્ટર પાસે જાઓ. That is very common, unfortunately, very common. રાઈટ. તો ડોક્ટર દીપેશ, આજે ડોક્ટર જયે આપણને વાત કરી કે મેલ્સ પછી રિયલાઇઝ કરે આફ્ટર અ યર ઓર 2 or 3 that they are getting convinced, and then probably they get to know that there might be some fertility issue with them as well. So Dr. Dipesh, how can male be evaluated, and what are the factors which should be taken into account while evaluating them? જે રીતે ડોક્ટર જયે વાત કરી કે ફર્સ્ટ ફેક્ટર આપણું જે છે કે મેલ ઇવોલ્યુશન ફર્ટિલિટીનો છે સીમેન એનાલિસિસ, કે ભાઈ સીમેનનો રિપોર્ટ કરીએ છીએ એમાં શું આવે છે કે ભાઈ એમનો કાઉન્ટનો પ્રોબ્લેમ છે, મોટિલિટીનો પ્રોબ્લેમ છે કે ઝીરો સ્પર્મ કાઉન્ટ છે. દેન દેર ઇઝ અ સેકન્ડ સ્ટેજ કે ભાઈ એમની હિસ્ટ્રી છે, ક્લિનિકલ એક્ઝામિનેશન્સ ના પાર્ટ છે, સર્ટન હોર્મોનલ ઇવોલ્યુશન દેટ રિક્વાયર ફોર ધ એઝોસ્પર્મિયા હોય એમના માટેના. એના ઉપરથી વી કેન મેક ધ વન કન્ક્લુઝન કે ભાઈ ધેર ઇઝ અ પ્રોબ્લેમ કે ઇડિયોપેથિક કોઝ છે. બરાબર છે. તો ડોક્ટર જય, તમે વાત કરી, એમને ડોક્ટર દીપેશે વાત કરી કે એક સિમ્પલ ટેસ્ટ હોય છે સ્પર્મ એનાલિસિસ, રાઈટ, અને એનાથી મેલની ફર્ટિલિટી ઇશ્યુઝ છે કે નહીં એ ખબર પડે. પણ ઘણી બધી વખત જેમ આપણે કહીએ છીએ હેલ્થ કેરમાં કે પ્રિકોશન્સ આર બેટર દેન ક્યોર, તો ઘણી વખત હમણાં બહુ કોમન છે પોસ્ટ કોરોના, તો ઇટ ઇઝ વેરી કોમન કે હેલ્થ ચેકઅપ્સ થાય છે, ડેન્ટલ હોય છે, ડેન્ટિસ્ટ હોય છે, every 6 months they are saying કે go for a dental checkup, right? Similarly, do you recommend that the males who are there in the city these days, who are planning to get pregnant, right, or who are planning to get into a relationship, should they go for a semen test even before they are thinking of getting married or thinking for a relationship or thinking for a pregnancy? See, there is something called as preconceptional counseling. Okay, word itself means that if you are planning a child, then you are going for counseling prior to planning a child. And in this situation, semen analysis karvu is mandatory, correct? So that is the only time it is sort of recommended that tamare aa test karvu જોઈએ. Now why did I say so? ઘણી બધી વાર, okay, if you end up doing semen analysis routinely before getting into a relationship or before planning marriage or something like that, trust me, ઇન્ડિયામાં 25 થી 30% મેરેજીસ તો એમને જ તૂટી જશે, just by looking at the semen analysis reports. Okay, so that is something which for the societal harmony should not be recommended. Okay. And male factors are very fluctuant. You can have a male જેના sperm counts 5 વર્ષ સુધી એકદમ નોર્મલ છે અને 5 વર્ષ પછી એકદમ એબનોર્મલ છે, for no reason, for absolutely no reason, correct? એટલે ಈ routine yearly checkup should be avoided. You must do it when you are planning for a child, કારણ કે ઈ point in time પર તમારા કાઉન્ટ શું છે that matters, rather than 10 વર્ષ પહેલા તમારા કાઉન્ટ શું હતા એનો ને આનો કોઈ સંબંધ નહીં આવશે. બરાબર. તો સર, તો ડોક્ટર જય, તમે કીધું કે 6 years માં પણ ફ્લક્ચ્યુએટ થાય, years માં બી ફ્લક્ચ્યુએટ થાય, રાઈટ? તો એક મેલ ને જ્યારે એની ફર્ટિલિટી જાણવી હોય છે, તો એને તમે કીધું કે રેગ્યુલરલી એને કઈ એવું કરવાની જરૂર નથી. It's only when they are planning for a pregnancy they should go for it. Is that right? Or only when they are planning for a pregnancy, and if it doesn't happen. See, total number of couples આખા કન્ટ્રીમાં માનીને ચાલો 100 લોકો પ્રેગ્નન્ટ થયા, તો એ 100 માંથી you will have only 2 people જે પ્રીકન્સેપ્શનલ કાઉન્સેલિંગ માટે આવ્યા હતા. અધરવાઇઝ રૂટીન લાઈફ ઇન ધ કન્ટ્રી, આપણા કન્ટ્રીમાં ઇઝ સચ કે કોઈના લગ્ન થયા 1-2 વર્ષ પછી લેટ્સ અઝ્યુમ દે ડિસાઇડેડ ધેટ દે વોન્ટ ટુ પ્લાન અ ચાઇલ્ડ, અને 6-7 મહિનામાં દે બીકેમ પ્રેગ્નન્ટ. હવે ઈ જે માણસ 6-7 મહિનામાં પ્રેગ્નન્ટ થઈ ગયું, ઈ કપલ, they really don't know કે એમનું semen analysis શું છે. They can have a bad semen analysis and have a healthy child, or they can have an excellent semen analysis and not have a child.
આ બધી વસ્તુ એબ્સોલ્યુટલી નોર્મલ છે. સો definitely if you are not able to conceive, correct, then the first thing which needs to be done is semen analysis. અને if you are very serious about yourself અને તમને preconceptional counseling જોવે છે તો preconceptional counseling માં પણ semen analysis is absolutely mandatory. Got it. So it is like, look, the youngsters છે આજકાલ and even middle age group, you know, when they plan to get married, they are really getting stressed with these things because internet is full of infertility awareness and knowledge. So you have made their life very easy. You have just told them that, okay, you get married, and if you don't conceive, then and then only think of such kind of test. So this was a very, um, acceptable answer for most of them. They would actually look for such kind of consultants who would advise that just don't worry, simply get married, stay happy, try, and if you can't for a year, then come back to us and we'll look into it. Thank you so much for making their life so easy, because they are always having and flooded with lot of questions. બરાબર, આપણે આ ટોપિકને આગળ લઈ જઈએ. અત્યાર સુધી આપણને એટલું જ સમજમાં આવ્યું છે કે મેલ ઇન્ફર્ટિલિટી ઇઝ ઇક્વલ ટુ semen analysis. It is not that complex, એટલું કોમ્પ્લેક્સ નથી. અને આગળ આઈ એમ શ્યોર ડોક્ટર દીપેશ અને ડોક્ટર જય આ વસ્તુને ઓર સહેલી કરશે અને પેશન્ટ્સની લાઈફ, એ લોકોના ક્વેશ્ચન્સ એકદમ સરળતાથી જવાબ આપશે. હવે આ વાતને આપણે આગળ લઈ જઈએ. ડોક્ટર જય ઓલરેડી કહી ચૂક્યા છે કે કોઈ કલ્ચર, કોઈ રેસ, કોઈ રીજન, કોઈ કાસ્ટ કશું મેટર નથી કરતું જ્યારે મેલ ઇન્ફર્ટિલિટીની વાત આવે છે. તો ડોક્ટર દીપેશ, તમે કહી શકો છો કે મેલ ઇન્ફર્ટિલિટી ના કયા કયા ઇશ્યુઝ હોય, કયા પ્રકાર હોય, આ પેશન્ટ્સને જો જાણવું હોય તો? મેલ ઇન્ફર્ટિલિટી, એક તો જે રીતે આપણે વાત કરી કે સીમેન રિપોર્ટના કારણે પણ મેલ ઇન્ફર્ટિલિટીઝ થતી હોય છે, કે સીમેનમાં કંઈ પણ ફ્લક્ચ્યુએશન હોય, કાઉન્ટ છે, મોટિલિટી છે, અથવા તો કાઉન્ટ જ નથી. સેકન્ડ, ડિફરન્ટ ટાઈપના ઇસ્યુઝ આવતા હોય કે જેને ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહેવાય, કે એમને રિલેશન રાખવામાં જ પ્રોબ્લેમ થતો હોય, ઇજેક્યુલેટરી ઇસ્યુઝ હોય કે સીમેન બહાર જ ના આવતું હોય. there are the this set of category કે જેના કારણે આ ઇસ્યુઝ આવતા હોય. વન ઇઝ રિલેટેડ ટુ ધ સીમેન એનાલિસિસ, એટલે સીમેનના પ્રોબ્લેમના કારણે, અને સેકન્ડ ઇઝ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સના કારણે જે પ્રોબ્લેમ્સ આવતા હોય. ડોક્ટર જય, આપણે આજે સિમન એનાલિસિસ પર જ આગળ આપણે વાત લઈ જઈએ આપણી. અને સિમન એનાલિસિસમાં જે પુઅર સ્પર્મ કાઉન્ટ કયો કે લો સ્પર્મ કાઉન્ટ કયો કે અઝૂસ્પર્મિયા કયો, એના કયા કયા સિમન પેરામીટર્સ શું હોય છે સર, અને કયા પેરામીટર્સ ધ્યાનમાં લેવા જોઈએ તમારા હિસાબે? સી, જ્યારે પણ આપણે સિમેન એનાલિસિસને સ્ટડી કરીએ ત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઇઝ અ થિંગ કે સિમેન એનાલિસિસ ઇઝ અ પોઈન્ટ ઓફ ટાઈમ એનાલિસિસ. પોઈન્ટ ઓફ ટાઈમનો મતલબ શું? માનીને ચાલો આજે ડેટ ઇઝ 4th નવેમ્બર, રાઈટ? મેં 4th નવેમ્બરના સાંજના 5:15 જે હમણાં ટાઈમ થયો છે, એ ટાઈમ પર જ્યારે મેં સેમ્પલ આપ્યું, મારા સ્પર્મ સેમ્પલ મેં આપ્યું માસ્ટરબેટ કરીને, એનો જે રિપોર્ટ આવ્યો, કરેક્ટ, that report can be different than 5 નવેમ્બરે 5:15 report. So that is the first thing you have to keep in mind. Okay? એટલે જ્યારે આપણે મેલ ઇન્ફર્ટિલિટી ક્યારે પણ પેરામીટર એબનોર્મલ આવે, એટલે આપણે હર વસ્તુનો એક કટ ઓફ છે કે મિનિમમ કાઉન્ટ આટલું હોવું જોઈએ, મિનિમમ મોટિલિટી આટલી હોવી જોઈએ. તમે એ બધા વર્ડ અગર સ્ટડી કરશો તો એમાં લખ્યું છે મિનિમમ, એમાં મેક્સિમમ નથી લખ્યું. કારણ કે એકવાર મિનિમમની ઉપર કાંઈ પણ વયું ગયું અને મિનિમમની ઉપર કાંઈ પણ ફ્લક્ચ્યુએશન આવ્યું, દેટ ઇઝ ઓલ કન્સિડર્ડ ટુ બી નોર્મલ. હું તમને એનું સિમ્પલ એક્ઝામ્પલ આપીશ. આપણે જ્યારે સિમેન એનાલિસિસ કરીએ તો કહીએ કે કાઉન્ટ્સ લેસ ધેન 15 મિલિયન પર ml. ઓકે, સ્પર્મ કાઉન્ટ લેસ ધેન 15 મિલિયન પર ml ઇઝ કન્સિડર્ડ ટુ બી એબનોર્મલ. કરેક્ટ? એનો મતલબ શું? 18 મિલિયન ઇઝ નોર્મલ, 36 મિલિયન ઇઝ ઓલ્સો નોર્મલ, 56 મિલિયન ઇઝ ઓલ્સો નોર્મલ, અને 100 મિલિયન ઇઝ ઓલ્સો નોર્મલ. કરેક્ટ? સો બેઝિકલી જ્યારે આપણે કોઈને સિમેન એનાલિસિસ રિલેટેડ ગાઈડન્સ આપવું હોય, વી જસ્ટ નીડ વન ઇમ્પોર્ટન્ટ થિંગ. અગર તમારો રિપોર્ટ નોર્મલ છે તો યુ હેવ ટુ ફોરગેટ અબાઉટ ઇટ. પણ અગર તમારો રિપોર્ટ એબનોર્મલ છે, કોઈ પણ ક્રાઇટેરિયા એબનોર્મલ છે, then you have to repeat that report the first. 2 વાર તમારો રિપોર્ટ કન્સિસ્ટન્ટલી એબનોર્મલ આવે, ઘણા કેસીસમાં 3 વાર કન્સિસ્ટન્ટલી એબનોર્મલ આવે, ત્યારે પછી લઈને આપણે એને સિરિયસલી કન્સિડર કરીએ.
એનું કારણ છે. ઇટ ઇઝ નોટ સમથિંગ વિચ ઇઝ નોટ રિલેટેડ ટુ મેડિસિન, ઇટ ઇઝ રિલેટેડ ટુ અવર લાઇફસ્ટાઇલ. એનું કારણ છે. માનીને ચાલો એઝ અ તમે ડોક્ટર છો ને તમે મને કીધું કે એક કામ કરો, તમે બહાર જઈને જરા સ્પર્મ સેમ્પલ આપી દો મારી લેબોરેટરીમાં, રાઈટ? પણ એ દિવસે મારો ને મારી વાઈફનો બહુ મોટો ઝઘડો થયો તમારી પાસે જ આવવા માટે. તમારી કન્સલ્ટિંગ ફી એટલી બધી હતી કે મારી વાઈફ મને ખેંચીને લઈ આવી, બરાબર? અને મારી પાસે એટલા પૈસા નહોતા. તો મારો ને મારી વાઈફનો બહુ મોટો ઝઘડો થયો છે. દેટ કેન અફેક્ટ ધ સ્પર્મ કાઉન્ટ પોઈન્ટ ઓફ ટાઈમ. માનીને ચાલો તમારો ઘરમાં કઈ ડિસ્ટર્બન્સ છે, તમારો ને તમારા ફેમિલીમાં કઈ સેપરેશન ચાલી રહ્યું છે, બિઝનેસમાં કઈ ઇસ્યુ ચાલી રહ્યો છે છેલ્લા 1 મહિનાથી, જે તમે ઘરે આવીને કોઈને કહી નથી રહ્યા, દેટ કેન અફેક્ટ યોર સ્પર્મ કાઉન્ટ. માનીને ચાલો 3 મહિનાની પહેલા કે 2 મહિનાની પહેલા તમને અચાનકનો વાયરલ ફીવર આવ્યો હતો, ચેસ્ટ ઇન્ફેક્શન થયેલું ને વાયરલ ફીવર આવ્યો હતો, સડનલી યોર સ્પર્મ કાઉન્ટ્સ કેન ડ્રોપ. ઇનફેક્ટ આ વસ્તુ અમે કોવિડમાં બહુ જોઈ હતી, કારણ કે હું આ મેલ ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ છું અને એઝુસ્પર્મિયાનો સ્પેશિયલિસ્ટ છું, સ્પેશિયલી ઝીરો સ્પર્મ કાઉન્ટ્સમાં. તમે બિલીવ નહીં કરો, ઇન કોવિડ જેટલા પણ મેલ્સને કોવિડ થયેલું અને એમાંથી કેટલા લોકો ફર્ટિલિટી માટે પણ ટ્રાય કરી રહ્યા હતા, ફોર ધ નેક્સ્ટ 3 to 4 months દે હેવ ટેમ્પરરી એઝુસ્પર્મિયા. ઓકે, કારણ કે અગર કોવિડ થયેલું તો કોવિડની માટે એ લોકો હોસ્પિટલમાં એડમિટ થયેલા તો દેવર ગિવન હાઈ ડોઝ એન્ટીબાયોટિક્સ એન્ડ હાઈ ડોઝ સ્ટીરોઇડ્સ. આ બે વસ્તુ એવી છે જે તમારા સ્પર્મ કાઉન્ટને ડ્રાસ્ટિકલી ડ્રોપ કરી કાઢે. સો દેટ વોઝ વેરી કોમન. એટલે આ બધા પેરામીટર્સ, આપણે અગર કોઈ પેરામીટર્સ કન્સિડર કરવા હોય પેશન્ટની માટે, તો ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ યુ હેવ ટુ હેવ 2 રિપોર્ટ્સ જે તમને એ રિપોર્ટનું જસ્ટિફિકેશન આપી શકે. ઓકે, એન્ડ ઓનલી આફ્ટર દેટ તમે માઇક્રો મેનેજ કરી શકો કે ભાઈ કાઉન્ટ્સ આનાથી ઓછા છે તો યુ નીડ ટ્રીટમેન્ટ. તમારી સ્પર્મની મોટિલિટી એટલે સ્પીડ આનાથી ઓછી છે તો યુ નીડ ટ્રીટમેન્ટ. તમારા સ્પર્મનું અપિયરન્સ કેવું છે એના પ્રમાણે યુ નીડ ટ્રીટમેન્ટ. તમારું સ્પર્મનું વોલ્યુમ કેટલું છે, બહુ બધા પેરામીટર્સ છે. ઇનફેક્ટ અગર આપણે વાત કરશું તો વી કેન સ્પીક ફોર 4-5 days on just semen analysis, પણ બેઝિકલી એઝ પેશન્ટ્સ દે નીડ ટુ રિમેમ્બર કે એક રિપોર્ટને લઈને ડિપ્રેશન મારવાનું કઈ કામ નથી. યુ નીડ ટુ ડુ 2 રિપોર્ટ્સ અને 2 રિપોર્ટ તમને જસ્ટિફાયેબલ હોવા જોઈએ, ત્યારે જઈને અમે તમને ટ્રીટ કરશું. રાઈટ. તો તમે રિપોર્ટની વાત કરી ડોક્ટર જય, તો એ રિપોર્ટ સૌથી પહેલા ક્યાં કરાવવા જોઈએ? એવા કોઈ લેબના કોઈ સ્પેસિફિકેશન્સ છે જે પેશન્ટને જોવા જોઈએ? સી ઓનેસ્ટલી તમે એક ક્રાઇટેરિયા આપ્યો હતો એટ ધ સ્ટાર્ટ ઓફ ધ સેશન કે ઓન એન એવરેજ ઇન્ડિયામાં રિપોર્ટ થાય છે 400 અને 600 રૂપીસની વચ્ચે, રાઈટ? સો આઈ એમ લિટલ અગેન્સ્ટ ધેટ, કારણ કે મારી હોસ્પિટલમાં રિપોર્ટ થાય છે 2000 રૂપિયામાં. ઓકે, there is a reason for that as well, કારણ કે we do it on computer assisted platform, right? એનું કારણ એટલે છે કારણ કે મારી પાસે બધા રેફરલ પેશન્ટ છે, બધા પેશન્ટ 2-3 જગ્યાથી ટ્રીટમેન્ટ લઈને આવ્યા છે, કાંઈ સોલ્યુશન નથી, મને એ ટાઈપની એક્યુરસી જોવે છે એટલે મેં એ રાખ્યું છે. તમે અગર કોઈ સ્ટાન્ડર્ડ લેબોરેટરીની વાત કરશો તો યુ મસ્ટ રિમેમ્બર કે યુ શુડ ગો ટુ એની ગુડ લેબોરેટરી. આઈ ડુ નોટ નો કે આપણે ગુડ લેબોરેટરીનું ડેફિનેશન શું કરીએ, રાઈટ? બટ યુ શુડ ગો ટુ એની સ્ટાન્ડર્ડ લેબોરેટરી ઓફ યોર ટાઉન. તમે અગર દિપેશભાઈને પૂછશો તો દિપેશભાઈમાં અમદાવાદની ટોપ 5 લેબોરેટરીઝ કઈ છે ને સિમેન એનાલિસિસની, હી વિલ આન્સર લાઈક ધીસ, આવી રીતે, જો આ 5 છે આમાંથી ક્યાંય બી કરાવી લે. કરેક્ટ, કારણ કે કન્સિસ્ટન્ટલી ઓવર ધ યર્સ આ લોકોએ રિપોર્ટ સારી રીતે રિપોર્ટ કર્યા છે. અને પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, યુ મસ્ટ ડુ યોર સિમેન એનાલિસિસ. જ્યારે તમને રિપોર્ટ મળે ઇટ શુડ મેચ વિથ WHO ના સ્ટાન્ડર્ડ્સ. એટલે જે WHO નું રેફરન્સિંગ સ્ટાન્ડર્ડ છે, અગર ઈ મેચ ના થાય કે ઈ ખોટું લખાયેલું હોય તો ઈ લેબોરેટરીમાંથી ડેફિનેટલી સિમેન એનાલિસિસ નહીં કરાવવાનું. ધેટ વી નો. ઓકે, એટલે કોઈ પણ પેશન્ટની માટે આઈ થિંક ધેટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ, ઓકે, ટુ ગો ટુ અ ગુડ લેબોરેટરી વિચ ફોલોઝ WHO રેફરન્સિંગ સ્ટાન્ડર્ડ્સ એન્ડ એટલીસ્ટ ટેક ઓપિનિયન. તમારો ડોક્ટર શું કહે છે ભાઈ કઈ જગ્યા પર સારું થાય છે? એકવાર ભલે 500 રૂપિયા મોંઘું હોય પણ ઈ 500 રૂપીસ કેન સેવ યુ 5 લાખ રૂપીસ. જસ્ટ રિમેમ્બર ધેટ. રાઈટ. તો ડોક્ટર દિપેશ, આજે આપણે વાત કરી કે મેલ ઇન્ફર્ટિલિટી એટલે સૌથી પહેલું પગલું ખાલી ફક્ત સિમન એનાલિસિસ છે. સિમન એનાલિસિસમાં આગળ ડોક્ટર જયે કીધું કે ભાઈ તમે ફર્સ્ટ રિપોર્ટ પર ના તમે એના પર રિલાય કરો, ડોન્ટ ગેટ સ્ટ્રેસ્ડ એન્ડ ડિપ્રેસ્ડ ઓન ઇટ, ગો ફોર અ સેકન્ડ ટેસ્ટ. તો ડોક્ટર દિપેશ, તમારું શું કેવું છે કે 2 રિપોર્ટની વચ્ચે કેટલી જગ્યા હોવી જોઈએ, કેટલા દિવસો હોવા જોઈએ, કે કેટલા મહિનાનો ગેપ હોવો જોઈએ? યુઝ્યુઅલી ડિપેન્ડિંગ ઓન ધ શું રિપોર્ટ્સ આવે છે, પણ યુઝ્યુઅલી વી કીપ અરાઉન્ડ એટલીસ્ટ 1 month to 45 days નો ગેપ રિકમેન્ડેડ કરતા હોઈએ છે.
ઓકે, હવે આપણે વાતને આગળ લઈ જઈએ કે જ્યાં આપણને ઘણી બધી વસ્તુનો ખુલાસો મળ્યો. ડોક્ટર જે ઘણા બધા જે પેશન્ટ્સ હોય છે એ લોકો પોતાને કર્સ કરતા હોય છે કે હું સરખો સૂયો નહીં. તમે થોડીક વાત તો કરી કે ટોબેકો છે કે સ્મોકિંગ છે કે લાઈફસ્ટાઈલ છે એની ઇફેક્ટ પડે છે કે નથી પડતી. પણ ઘણા બધા પેશન્ટ્સ હોય છે એવું પણ પૂછતા હોય છે કે કોઈ ડીએનએ નો કોઈ ઇફેક્ટ છે આમાં, વાય મને જ કેમ આવું થયું, રાઈટ? આના શું કોઝિસ છે, કેમ મારો લો સ્પર્મ કાઉન્ટ છે, કેમ ઝીરો સ્પર્મ કાઉન્ટ છે, એના શું કોઝિસ છે અને હું શું એને રેક્ટિફાય કરી શકું અને એને રેક્ટિફાય કરવા માટે હું શું કરી શકું? સી નોર્મલી અગર તમે સૌથી પહેલું જેમ મેં તમને કીધું એમ, અનફોર્ચ્યુનેટલી આ બીમારીનો પ્રોબ્લેમ ઇઝ નોટ ધ ઇઝ નોટ ધ સ્પર્મ કાઉન્ટ. આ બીમારીનો પ્રોબ્લેમ ઇઝ ઈગો એન્ડ એક્સેપ્ટન્સ, રાઈટ? ઇફ યુ ગો એન્ડ ટેલ કે મારું સ્પર્મ કાઉન્ટ ઓછું છે કે મારું સ્પર્મ કાઉન્ટ ઝીરો છે, તો ધ કોમન મિસકન્સેપ્શન ઇઝ કે યુ આર અ લેસર મેન, દેટ ઇઝ ધ પ્રોબ્લેમ. હવે એવું ફ્રેન્કલી કઈ છે નહીં, કરેક્ટ? ઇટ ઇઝ અ પ્રોબ્લેમ. તમને ઉધરસ આવે તો તમે ડોક્ટર પાસે જાઓ છો કારણ કે ઇટ ઇઝ કોમન, રાઈટ? ઇટ ઇઝ ધ થિંગ જે બહુ લોકોને થાય છે અને બહુ લોકો ડોક્ટર પાસે જાય છે, દેર ઇઝ નો પ્રોબ્લેમ. તમને હાર્ટ અટેક થાય છે તો તમે ડોક્ટર પાસે જાઓ છો, કરેક્ટ? નાઉ ઇનફેક્ટ ધીસ થિંગ ઇઝ ગોઈંગ ટુ કિલ યુ સાયલન્ટલી. તમારી પર એટલું બધું સ્ટ્રેસ છે because of low sperm counts or because of inability to reproduce, that this thing is going to kill a patient silently. Okay? તમે અગર ફેક્ટર્સ ની વાત કરશો, તમે કીધું કે અમુક કરેક્ટેબલ ફેક્ટર્સ છે, અમુક કરેક્ટેબલ ફેક્ટર્સ નથી. ઇનફેક્ટ there are 80% of the patients જેમાં તમને કોઈ કોઝ જ નહીં મળે. 80% પેશન્ટ્સ, રાઈટ? માનીને ચાલો જેનું સ્પર્મ કાઉન્ટ ઝીરો છે, સપોઝ એવા તમે પેશન્ટ લેશો તો 80% માં કોઈ કોઝ જ નથી. So it is so difficult to tell them કે મારી પાસે એનો આન્સર નથી પણ તમારું આનું કઈ કોઝ નથી. That is the reason they switch a doctor. કે આને કઈ આવડતું નથી, એને તો કીધું કે કઈ કોઝ નથી, ખોટું બોલે છે. કોઈ બીજા ડોક્ટર પાસે જશો એ તમને કહેશે કે તારી બેસવાની સ્ટાઇલ ખોટી છે ને એટલે તારું સ્પર્મ કાઉન્ટ ઓછું છે. એ 6 મહિના વેસ્ટ કરશે એ બેસવાની સ્ટાઇલ ચેન્જ કરવામાં. કોઈ ત્રીજો એને સેકન્ડ ઓપિનિયન આપશે કે નહીં તારો બેસવામાં કઈ પ્રોબ્લેમ નથી, આઈ થિંક તું પડખો ફરીને બરાબરથી સૂતો નથી એટલે તારું સ્પર્મ કાઉન્ટ ઓછું છે. એ પાછા 6 મહિના ચત્તો સુવામાં વેસ્ટ કરી કાઢશે. પ્રોબ્લેમ ઇઝ મેની થિંગ્સ ના એનો કોઈ આન્સર નથી. જેવી રીતે હું તમને એક એક્ઝામ્પલ આપું. આપણામાં કહેવામાં આવે કે મેની અ ટાઈમ જે લોકો બહુ ઓબીઝ હોય, એટલે જે લોકો ઓવરવેટ હોય, એ લોકોમાં સ્પર્મ કાઉન્ટ ઓછા હોય. ધીસ ઇઝ અ કોમન ઓબ્ઝર્વેશન. પણ એવા કેટલા પીપલ છે who are obese and have children, એટલે એ લોકોમાં તો એ કામ નથી કર્યું, રાઈટ? તો કેમ કે આ જ ઓબીઝ પેશન્ટમાં આ કામ કર્યું, હે ને? નાઉ ધીઝ આર ક્વેશ્ચન્સ જેના હજુ સુધી અનફોર્ચ્યુનેટલી સાયન્સ પાસે કોઈ આન્સર્સ નથી, રાઈટ? એટલે આ ઇટ્સ લાઈક અ ટીચર જેને ખબર નથી છોકરાઓ પર કંટ્રોલ કેવી રીતે કરવાનો, તો એ ટીચર તમને આવીને શું કે અગર તે અવાજ કર્યો તો હું તને ક્લાસમાં બંધ કરી દઈશ, કાં તો હું તને ક્લાસની બહાર ફેંકી દઈશ, બરાબર? એટલે ઓલો બિચારો ડરીને ચૂપ બેસી જાય. ટીચરને બીજું કોઈ ટેકનિક આવડતું નથી. તો ઘણા ડોક્ટર્સ કે ઘણું ઇન્ટરનેટ, હવે આજકાલ ઇન્ટરનેટ ઇઝ વેરી પોપ્યુલર, ઇન્ટરનેટને જ બધું આવડે છે. અમને તો કોઈને, મને તો કઈ આવડતું જ નથી, દિપેશભાઈને પણ કઈ નથી આવડતું, પણ ઇન્ટરનેટને બધું આવડે છે. તો ઇન્ટરનેટે શું કીધું? યુ શુડ સ્ટોપ સ્મોકિંગ એન્ડ ડ્રિંકિંગ, બરાબર? કારણ કે ઇન્ટરનેટ ડઝન્ટ નો કે એના કેસમાં સ્મોકિંગ એન્ડ ડ્રિંકિંગનો કેટલો પ્રોબ્લેમ છે, રાઈટ? હું તમને હજુ એક એક્ઝામ્પલ આપીશ એ જ વસ્તુનું. દેર આર મેલ્સ જેને ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા છે, જેનો મતલબ કે સ્પર્મ બની રહ્યા છે પણ એનો ટ્રેક્ટ ઇઝ બ્લોક, કરેક્ટ? આ માણસ અગર સ્મોક કરશે કે ડ્રિંક કરશે કે ડ્રગ્સ લેશે, દારૂ પીશે, હરરોજ દારૂમાં સ્નાન કરશે, તો પણ એની ટેસ્ટિસમાં સ્પર્મ બનવાના જ છે, રાઈટ? ઇટ હેઝ ગોટ નો ઇફેક્ટ. સો સી ધીઝ આર વેઝ ટુ પુટ ઇટ કે મારામાં આ કારણ છે. પણ અગર તમે મને ઓનેસ્ટલી પૂછો તો યુ વિલ હેવ 85% પીપલ જેનામાં વી વિલ નોટ બી એબલ ટુ ગિવ એન ઓનેસ્ટ આન્સર, રાઈટ? વી જસ્ટ નો કે આ પ્રોબ્લેમ છે અને વી નો કે આ રેન્જ ઓફ પ્રોબ્લેમમાં આ ટ્રીટમેન્ટ છે. એનાથી વધારે હજુ સુધી સાયન્સ ની ડેપ્થમાં ગયું નથી, અનફોર્ચ્યુનેટલી. બરાબર છે. તો ડોક્ટર દીપેશ, હું ઘણા બધા પેશન્ટ્સ જે હોય છે જેના ઇશ્યુઝ છે એના ક્વેશ્ચન્સ તમને ફરી પૂછીશ. ડોક્ટર જે ઓલરેડી કીધું છે પણ ફરી એને ઇન ક્વેશ્ચન એપ્રોપ્રિએટ જે એ લોકોના ક્વેશ્ચન્સ છે એ પ્રમાણે તમને પૂછીશ. ડોક્ટર દીપેશ, કાંઈ ખાવા પીવાથી સ્પર્મ કાઉન્ટ ઉપર ઇફેક્ટ પડે? જરા પણ નહીં. ડોક્ટર દીપેશ, કોઈ ડીએનએ નો રોલ છે સ્પર્મ કાઉન્ટ ઉપર? ઇન બહુ જ ફ્યુ કેસીસ કે જે નોન ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા હોય એવા 2% 5% લોકોમાં થઈ શકે, દેટ્સ બાકી નહીં.
ડોક્ટર દીપેશ, એવી માન્યતા છે કે વધારે મોબાઈલ યુઝ કરવાથી, લેપટોપ ઉપર કોમ્પ્યુટર રાખવાથી, અથવા વધારે ટ્રાવેલિંગ કરવાથી, વધારે ડ્રાઇવિંગ કરવાથી, ટાઈટ કપડાં પહેરવાથી આ બધાનો કોઈનો ઇફેક્ટ છે સ્પર્મ કાઉન્ટ ઉપર? પ્રેક્ટિકલી નહીં, આપણે બધા જ લોકો હવે તો બબે મોબાઈલ યુઝ કરીએ છીએ. રાઈટ. સો આપણે મેલ ઇન્ફર્ટિલિટીની જર્ની ચાલુ કરી, એમાં ખાલી ખબર પડી કે સિમન એનાલિસિસ ફક્ત કરો, એ બી ત્યારે જ કરો, બહુ ટેન્શન નથી લેવાનું, ત્યારે જ કરો જ્યારે લગ્નને વર્ષ થઈ ગયું છે અને તમે કન્સીવ નથી કરી શકતા. હસબન્ડ વાઈફ બેને જોડે જવાનું છે, હસબન્ડ વાઈફ બેને ઇવેલ્યુએશન કરવાનું છે. મેલ ઇન્ફર્ટિલિટીમાં સિમન ટેસ્ટ છે. સિમન ટેસ્ટ જો પ્રોપર આવે તો ડોક્ટરની સલાહ લઈને આગળ વધો. જો પ્રોપર નથી આવતું તો એક ફરી ડોક્ટરની સલાહ લઈ અને તમે સ્પર્મ ટેસ્ટ રિપીટ કરો. ઇન્ટરનેટ, ગૂગલ, ટોબેકો, આલ્કોહોલ, ટાઈટ કપડા, કાંઈ ખાવા પીવાથી અથવા તમારા ડીએનએ ની કોઈ પણ અસર કે કોઈ પણ કારણ નથી જેના લીધે તમારું લો સ્પર્મ કાઉન્ટ છે અથવા ઝીરો સ્પર્મ કાઉન્ટ છે. ડોક્ટર જય આ જ વિષયને આપણે ફરી આગળ લઈએ. તમે બહુ ધીરે ધીરે આને સરળ કરી રહ્યા છો અને બહુ ક્લેરિટી આપી રહ્યા છો. સર, હવે બીજી એક વાત આપો કે કોઈનો ઝીરો સ્પર્મ કાઉન્ટ છે સાહેબ, અથવા લો સ્પર્મ કાઉન્ટ છે, એ સ્પર્મ કાઉન્ટ કઈ ખાવાથી ઇન્ક્રીઝ થઈ શકે, ઇમ્પ્રૂવ થઈ શકે? ઓકે, સી આઈ થિંક ધીસ ઇઝ ધ કોમનેસ્ટ ક્વેશ્ચન. આ કોમનેસ્ટ ક્વેશ્ચન એટલે છે કારણ કે આ સૌથી ઈઝી છે કરવા માટે, રાઈટ? અગર હું તમને કહું કે કાલે ઉઠીને તમે નોનવેજ ખાવાનું બંધ કરી દો, સપોઝ, હે ને, કાલ સવારથી ચિકન નહીં ખાતો અને એગ પણ નહીં ખાતો, તો તારું સ્પર્મ કાઉન્ટ વધી જશે. વોટ વિલ યુ ડુ ઈ કન્ટ્રીઝમાં? કારણ કે હું ઈ કન્ટ્રીઝમાં પણ જાઉં છું જ્યાં કન્ટ્રીમાં પ્રિડોમિનન્ટ ડાયટ ઇઝ ઓનલી મીટ, રાઈટ? અગર માનીને ચાલો તમે મારી સાથે આવશો મોરોક્કો, અને મોરોક્કોમાં તમે અગર કોઈને એમ કહેશો કે કાલે સવારથી ચિકન નહીં ખાતો, તો 100% 5 દિવસમાં એ માણસ મરી જશે. એનું સ્પર્મ કાઉન્ટ છોડી દો, ઈ જ મરી જશે, કારણ કે એનું ડાયટ જ ઈ છે. He daily eats that only, right? So please understand, these are all human made factors. કે કાલથી તમે જમવામાં સારું જમજો. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ સારું જમજો? ડુ યુ નો? રાઈટ? આપણી પાસે કોઈની આન્સર્સ નથી. ફ્રૂટ વધારે ખાજો. કયું ફ્રૂટ? રાઈટ? there are fruits which are going to reduce sperm count. તો કયું ફ્રૂટ વધારે ખાવાનું? કરેક્ટ? તીખું ખાવાનું, સ્પાઇસી ફૂડ ઓછું કરજો. વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ સ્પાઇસી ફૂડ? મને એક મરચામાં મારું એસિડિટી થઈ જાય અને તમને 5 મરચામાં પણ નહીં થાય, તો તમે કહેશો 5 નાખે 4 નાખ. ઇફેક્ટ ઇઝ ધ સેમ, કરેક્ટ? સો પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, લાઇફસ્ટાઇલ ચેન્જીસ, જે આ બધી વસ્તુને અગર તમે બ્રોડ હેડિંગ આપશો ને, તો ઇટ કમ અંડર લાઇફસ્ટાઇલ ચેન્જીસ. રાઈટ. હું ઓફકોર્સ મારું ગુજરાતી તમારા જેટલું સ્ટ્રોંગ નથી, પણ હું જ્યારે અમદાવાદ આવું છું ઘણી બધી વાર, મારું ફેમિલી છે ત્યાં, તો ત્યાં આપણે ગુજરાતી થાળી ખાવા જઈએ, રાઈટ? મને છે ને ગુજરાતી થાળી ખાવાનું બહુ ઓલું છે. આઈ એમ વેરી હેપી અબાઉટ ઇટિંગ ગુજરાતી થાળી, કારણ કે બોમ્બેમાં એટલી સારી મળતી નથી, રાઈટ? એસ્પેશિયલી રાજકોટ સાઇડ ઇઝ વેરી ગુડ. તો એ જે ગુજરાતી થાળી મળે ને, એમાં યુ આર ગિવન ઓલ, તમને થેપલા આપશે, એન્ડ દેટ ભાખરી ઇઝ ગિવન, પછી ખીચ્યું આપશે, બધું બહુ સરસ આપશે. અને બધું તમે જ્યારે ડિપાર્ટ થતા હશો ને, ત્યારે તમને વરિયાળી આપશે, કરેક્ટ? તો તમે શું એમ કહેશો કે મારું વરિયાળી ખાવાની વજહથી મારું પેટ ભરાઈ ગયું? ના. લાઇફસ્ટાઇલ ચેન્જીસ આર લાઈક ધેટ વરિયાળી. અન્ડરસ્ટેન્ડિંગ? એ તમે ફોલો કરશો કે તમે ફોલો નહીં કરો, ઇફેક્ટ ઇઝ બાયસ્ડ, એબ્સોલ્યુટલી બાયસ્ડ ઇફેક્ટ. એટલે અગર કોઈ વસ્તુને ટ્રીટમેન્ટની જરૂરિયાત છે, તો ટ્રીટમેન્ટની સાથે યુ કેન હેવ લાઇફસ્ટાઇલ ચેન્જીસ, બટ યુ કેનોટ હેવ લાઇફસ્ટાઇલ ચેન્જીસ અલોન. હા, એક એવો કેસ છે જેમાં ઇટ વિલ વર્ક, અને દેટ ઇઝ મોર્બિડ ઓબેસિટી. એટલે જે બહુ જ ઓબેઝ માણસ છે, એને તમે અગર એમ કહેશો કે યાર પ્લીઝ 25-30 કિલો વજન ઓછું કરે, માને ચાલ 120 kgs છે, યુ આસ્ક હિમ ટુ કમ ટુ 90 kgs, એને લાઇફસ્ટાઇલ ચેન્જ કરીને વેઇટ લોસ કર્યું અને હિઝ સ્પર્મ કાઉન્ટ વિલ ગો અપ. પણ બાકી બધા માણસોમાં જેમાં ઈ ફેક્ટર નથી, ઓબેસિટીનો ફેક્ટર નથી, પ્લીઝ રિમેમ્બર, લાઇફસ્ટાઇલ ચેન્જીસ આર લાઈક ધેટ ગુજરાતી થાળીની વરિયાળી, which is given to you mukhwas. So the perfect word is mukhwas, I think, right? Mukhwas which is served in the end. એનો તમારા પેટનું ફૂલ થવામાં કોઈ રોલ નથી, કરેક્ટ? સો કીપ ઇટ ધેટ વે. ઓકે, તો એ વસ્તુની બી ક્લેરિટી થઈ ગઈ કે તમે જિમ્મેદાર નથી તમારા લો સ્પર્મ કાઉન્ટ માટે.
તમે જિમ્મેદાર નથી અઝૂસ્પર્મિયા માટે. જે કાંઈ પણ છે ઇટ ઇઝ નેચરલ, રાઈટ ડોક્ટર જય, ડોક્ટર દિપેશ? Yes. Patients are not responsible if they are having azoospermia, if they are having low sperm count, or if they are having poor quality of sperms. Absolutely. Right. હવે ડોક્ટર દિપેશ, આપ શું સજેસ્ટ કરશો એ પેશન્ટને જ્યારે એને સૌથી પહેલા ખબર પડશે? ડોક્ટર જય ઓલરેડી કીધું છે એને સ્પર્મ રિપોર્ટ રિપીટ કરવો જોઈએ, પણ એ સિવાય ડોક્ટર જય એ બી કીધું કે અંદરથી ઈ માણસ ખવાય છે, ગવાય છે, રાઈટ? કે એને મેલ ઈગો જે છે કે ઈ લેસ મેન છે, એ પેશન્ટ માટે તમે શું સજેસ્ટ કરશો સર? લુક, પહેલા તો એને કાઉન્સિલિંગ ઇઝ મસ્ટ આવા કેસીસમાં, કે ભાઈ તારો એક રિપોર્ટ થયો છે, બીજો રિપોર્ટ કરાવશું અને એમાં શું આવશે એ પ્રમાણે આગળ વધીશું. સપોઝ એની જે રીતે જયભાઈએ કીધું કે મોસ્ટ ઓફ ધ રેફરલ કેસીસ કે જે 2-3 રિપોર્ટ્સ લઈને આવ્યા છો, તો એ કાઉન્સિલિંગ ઇઝ મસ્ટ કે ભાઈ તું એકલો નથી આ દુનિયામાં, તારા જેવા 20-25% લોકો છે અને દે હેવ ધેર ચાઇલ્ડ વિથ એડવાન્સ ટેકનોલોજી. કે જે નવી જે આઈવીએફ ની ટેકનોલોજી છે, માઇક્રોટેસા છે, ટેસા છે, ઘણી બધી જે નવી ટેકનોલોજી છે જેના કારણે તમે હજી પણ યુ હેવ ધ ચાન્સ ટુ ગેટ યોર બેબી. અને ઘણી વખત એનાથી પણ પોસિબલ ન હોય તો દેર આર ધ થર્ડ પાર્ટી પ્રોગ્રામ્સ કે જેનાથી પણ તમને છે. સો યુ આર નોટ અલોન ઇન ધેટ વર્લ્ડ. ઘણા બધા લોકો છે જેમને આવા પ્રોબ્લેમ છે અને દેટ ઇઝ મેનેજેબલ. એવું નથી કે ઇટ્સ લાઈક નોટ એની ડિઝીઝ કે કેન્સર છે કે ભાઈ આના કારણે આનું કોઈ સોલ્યુશન જ નથી. વી હેવ ધ સોલ્યુશન ફોર ધેટ. સો યુ નીડ ટુ થિંક ફોર ધેટ. રાઈટ. ડોક્ટર જય, 100 પેશન્ટ જો ઇન્ફર્ટાઇલ હોય એમાંથી મેલ ઇન્ફર્ટિલિટી કેટલાને છે, એમાંથી અઝૂસ્પર્મિયા મોર ઓર લેસ કેટલાને છે, અને એ શું રાજસ્થાન અને ગુજરાત અને મુંબઈના રેશિયોઝ અલગ છે? So I think I will not put it that way. હું તમને એમ કહીશ કે આઉટ ઓફ 100 પેશન્ટ્સ જે ફર્ટિલિટી ટ્રીટમેન્ટ્સ માટે આવે છે, એસ્પેશિયલી એડવાન્સ ફર્ટિલિટી ટ્રીટમેન્ટ્સ, હું એડવાન્સ એટલે આઈ એમ ટોકિંગ ઓફ એનીથિંગ વિચ ઇઝ આઈવીએફ એન્ડ ઇક્સી, આઈયુઆઈ સુધીની હું વાત નથી કરી રહ્યો. અગર તમે આઈવીએફ ઇક્સીના પેશન્ટ્સને કન્સિડર કરો તો એમાં અપ્રોક્સિમેટલી 40% પીપલ વિલ બી હેવિંગ મેલ ઇન્ફર્ટિલિટી, કારણ કે એ બહુ ઇમ્પોર્ટન્ટ કારણ છે અને આઈવીએફ ઇક્સી એનું એકદમ ક્લિયર કટ સોલ્યુશન છે, રાઈટ? આ જે 40-50 પેશન્ટ્સ જે છે એમાંથી અપ્રોક્સિમેટલી 12-15% પેશન્ટ્સ, એટલે 6-7 પેશન્ટ્સ વિલ બી હેવિંગ એઝોસ્પર્મિયા, જેને કહેવાય ઝીરો સ્પર્મ કાઉન્ટ્સ, કરેક્ટ? એટલે એઝોસ્પર્મિયા ઇઝ રિયલી નોટ that uncommon. It is frankly very common, right? કારણ કે semen analysis is done very frequently now. ભલે આપણે આ ડિસ્કશન કરીએ છીએ but people are aware કે મારે કઈ પ્રોબ્લેમ છે તો મારે જ સોલ્યુશન લાવવાનું છે, મારો નેબર મને આવીને હેલ્પ નહીં કરે, રાઈટ? In this situation, જે તમે મને કીધું કે મહારાષ્ટ્ર versus ગુજરાત, રાજસ્થાન, what is the difference as far as any male infertility is concerned? So in my opinion, you can divide Gujarat into upper Gujarat and the Gujarat which is close to Maharashtra. એટલે especially areas like Vapi, Valsad, Bharuch and Ankleshwar. આ જે 4 belts જે છે, maybe due to heavy industries or I don't know, due to lot of poor water services or મને નથી ખબર એનો actual answer. There male infertility is very common, especially azoospermia. Okay, and male infertility is also very common in the Kutch part of Gujarat. એટલે જે ભુજ and ઈ જે આખો બેલ્ટ જે છે એમાં રન ઓફ કચ્છ જે કહીએ ને, ઈ જે આખો બેલ્ટ જે છે એમાં ઇટ ઇઝ વેરી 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 કોમન, વેરી કોમન. I think male infertility is little less common if you look at Ahmedabad or if you look at interiors of India, જે dry areas છે ને એમાં, કારણ કે weather is very supportive. You have very hot weather, then you have medium rains and then you have good weather. એટલે સાંજના ટાઈમમાં અગર હમણાંની સાંજ તમે અમદાવાદની જોશો 7 o'clock ish, it is a pleasant weather, it is not bad weather. પણ ઈ જ તમે બોમ્બેમાં આવશો તો તમે કહેશો હું ક્યાં આવી ગયો, હું પાછું ફ્લાઇટ પકડીને અમદાવાદ ગયો છું. It is so bad in Bombay. So I think male infertility is higher in Bombay if you look at it, and higher in that south part of Gujarat, especially આ બધું low sperm count and azoospermia. Probably Ahmedabad, Vadodara, Rajkot, all those regions જ્યાં climate થોડું વધારે dry છે, in that part of the country, I think very low sperm count is very uncommon. It's not so common.
Right. Thank you so much for throwing this light on the statistics. It is very, very important for our viewers and they have these questions. ડોક્ટર દીપેશ, આપ ખુદ મેન ઇન્ફર્ટિલિટીના બહુ બધા પેશન્ટ્સ ટ્રીટ કરો છો, બહુ બધાને તમે સક્સેસ આપ્યો છે, ઘણા બધા અઝૂસ્પર્મિયા પેશન્ટને પણ તમે સક્સેસ રેટ આપ્યો છે. તો જે મુંબઈથી ડોક્ટર જય ખુશી આઈવીએફ ક્લિનિક પર આવવાના છે 20 નવેમ્બર, એનું શું તમને એની શું કઈ કઈ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે, કયા એવા ટાઈપના પેશન્ટ્સ છે જે ડોક્ટર જયની આ વિઝિટનો લાભ લઈ શકે? ડોક્ટર દીપેશ. જે રીતે વાત કરું તો ડોક્ટર જય સ્પેશિયલાઇઝ ફોર ધ માઇક્રોટેસે કરીને જે પ્રોસિજર હોય છે કે જે ફ્યુ ઓફ ધ પીપલ ઇન ઇન્ડિયા આર ડુઈંગ. ગુજરાતમાં એવી બહુ એક્સપર્ટીઝ નથી, જેના કારણે એઝોસ્પર્મિયાના જે પેશન્ટ હોય કે જેમને સિમ્પલ જે ટેસ્ટિક્યુલર બાયોપ્સીની પ્રોસેસથી જે સ્પર્મ રિટ્રાઇવલ રેટ સપોઝ 10% મળતો હોય, તેની જગ્યાએ માઇક્રોટીઝા કરીને જે પ્રોસિજર કરીએ તો એનાથી સ્પર્મ રિટ્રાઇવલ રેટ કેન બી 2 times or 3 times higher in that cases. And that is the only result કે simple testicular biopsy થી they are not able to have the sperm retrieval. જ્યારે માઇક્રોટીઝા કરીને પ્રોસિજર કરીશું તો they have the their sperm retrieval, એટલે એમને પોતાનું જીનેટિક બાળક મળી શકશે. અને he is master in that. Everybody doesn't master in every procedure. So he is a good friend and we have thought કે ગુજરાત અને રાજસ્થાનના પેશન્ટ્સને પણ આ ટેકનિક માટે નું એક પ્લેટફોર્મ મળે. સો એન્ડ દે હેવ ધેર જીનેટિક ચાઇલ્ડ, સો દેટ થોટ ગોન એન્ડ એન્ડ રિઝલ્ટ વિલ બી અમારી આ મંથમાં ઓપીડી માટે છે. પર્ટિક્યુલરલી કપલ્સ જેમનું એઝોસ્પર્મિયા છે, નોન ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા કે જેમાં માઇક્રોટેસે કરીને જે પ્રોસિજર છે, દેટ ઇઝ ધ મેઇન બેનિફિટ ઓફ એ કપલ માટે હી ઇઝ ધ માસ્ટર. રાઈટ. ડોક્ટર દીપેશ, જ્યારે તમે એમને ઇન્વાઇટ કરવાની વાત કરો છો, એમના પેશન્ટ આ સિવિયર અઝૂસ્પર્મિયા જે છે એમનો એ ફાયદો ઉપાડી શકશે, રાઈટ? અને આ પ્રોસિજર ગુજરાતમાં કેટલા લોકો કરે છે? હાર્ડલી 1 or 2 people. રાઈટ. એટલે મારા વ્યુઅર્સ અહીંયા જે બી છે, અમારા ખુશી આઈવીએફ ક્લિનિકના પ્લેટફોર્મ પર જે બી વ્યુઅર્સ આવ્યા છે, એમને રિક્વેસ્ટ છે કે જો તમે અઝૂસ્પર્મિયા હોય, સિવિયર અઝૂસ્પર્મિયા કેસીસ હોય અને તમને પોતાનું બાળક હોપ કરવાનું તમે પ્લાન કરતા હોય, તમે ડ્રીમ કરતા હોય કે ના મને મારા જ સ્પર્મ્સથી મારે બાળક લાવવું છે, એ પ્રયત્ન કરવો હોય, તો 20 નવેમ્બરે ખુશી આઈવીએફ ક્લિનિકમાં ડોક્ટર જય મહેતા, જે બોમ્બેના મહારાષ્ટ્રના ખૂબ ખૂબ નામી અને સક્સેસફુલ આઈવીએફ સ્પેશિયાલિસ્ટ છે, એ ગુજરાતમાં આવે છે, અમદાવાદમાં આવે છે. આ પ્લીઝ અમારા બંને જે ક્લિનિક્સ છે, શ્રી આઈવીએફ ક્લિનિક છે, ખુશી આઈવીએફ ક્લિનિક છે, બંનેના વેબસાઇટ પર, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર બધે અપોઇન્ટમેન્ટનો નંબર આપેલો છે. આ પ્લીઝ એ નંબર પર ફોન કરી અપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. અને બહુ લિમિટેડ નંબર ઓફ પેશન્ટ્સને આ અપોઇન્ટમેન્ટ મળી શકે, એટલે જેટલું વહેલું આપ અપોઇન્ટમેન્ટ બુક કરશો એટલું સારું છે. ડોક્ટર જે એક લાસ્ટ સવાલ તમને પૂછીશ કે જે અઝૂસ્પર્મિયા પેશન્ટ હોય છે, તમે કીધું 100 માંથી મેલ ઇન્ફર્ટિલિટી 40% છે, 15% અઝૂસ્પર્મિયા નીકળે છે, એમાંથી સક્સેસફુલ કેટલા પેશન્ટ, સક્સેસફુલ સ્પર્મ રિટ્રાઇવલ કેટલા પેશન્ટને હોય છે અને એમાંથી પ્રેગ્નન્ટ કેટલા થાય છે સાહેબ? અઝૂસ્પર્મિયાને તમે સ્પર્મ રિટ્રીવલ માટે બે ભાગમાં ડિવાઈડ કરી શકો છો. એક પાર્ટ જે ઓછો કોમન છે એઝોસ્પર્મિયાનો, જેને કહેવાય ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા. મેં તમને કીધું જેમાં સ્પર્મ તો બની રહ્યા છે ટેસ્ટિસમાં, પણ એને બહાર આવવાનો રૂટ છે કમ્પ્લીટલી બ્લોક છે કાં તો એબ્સેન્ટ છે. એ લોકોમાં સ્પર્મ રિટ્રીવલ રેટ ઇઝ 95 to 96%. એટલે ધેટ્સ અ ફેન્ટાસ્ટિક સ્પર્મ રિટ્રીવલ, કરેક્ટ. બીજી કેટેગરીના પબ્લિકને કહેવાય નોન ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા. એનો મતલબ કે એમાં સ્પર્મનું પ્રોડક્શન કેપેસિટી બહુ જ ઓછી છે. વોટેવર કોઝ, જે પણ કારણ હોય, એની સ્પર્મ બનવાની કેપેસિટી ઓછી છે. આ લોકોમાં માઇક્રોટીસા કર્યાની પછી યુ કેન એક્સપેક્ટ અ સ્પર્મ રિટ્રીવલ રેટ ઓફ અરાઉન્ડ 55%. એટલે 100 લોકો કરે તો એક્સપર્ટાઇઝની સાથે તમને 55 થી 60 લોકોમાં સ્પર્મ મળવાની ચાન્સીસ છે. પણ એ પ્રોસિજર ઇઝ અ લાંબી પ્રોસિજર, ઇઝ અ બિગ પ્રોસિજર. એક ઓપરેશન સારી રીતે કરવાની માટે તકરીબન 1.5 થી 2 કલાકનો ટાઈમ લાગી શકે છે. ઇટ ઇઝ અ બિગ પ્રોસિજર. એ નાની પ્રોસિજર નથી, આ મોટી પ્રોસિજર છે.
અને એ મોટી પ્રોસિજરમાંથી તમને તમારા પોતાના હેલ્ધી સ્પર્મ્સ મળશે. એકવાર જો ગોડ ઇઝ વેરી કાઇન્ડ ટુ પીપલ, ધ્યાન રાખજો, એકવાર જેને સ્પર્મ મળી ગયા ને એનું એમ્બ્રિયો ફોર્મેશન ઇઝ એઝ ગુડ એઝ એનીબડી એલ્સ એઝ લોંગ એઝ ધ સ્પર્મ ઇઝ હેલ્ધી. એટલે એકવાર તમને સ્પર્મ મળી ગયું એના પછી યોર એમ્બ્રિયો ફોર્મેશન રેટ ઇઝ વેરી વેરી ગુડ. જે સ્ટાન્ડર્ડ આઈવીએફમાં અગર માની ચાલો તમારી પાસે 10 એગ છે અને તમે નોર્મલ મેલના સ્પર્મમાં 10 એગને ઇન્જેક્ટ કરશો તો એમાંથી એવરેજ 3 બ્લાસ્ટોસિસ્ટ એમ્બ્રિયો એટલે 3 ડે 5 એમ્બ્રિયો બનશે. તમને એ જ વસ્તુ થશે નોન ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયામાં એઝ લોંગ એઝ તમને સ્પર્મ મળે. ઓકે, એવરેજ આઈવીએફ નો સક્સેસ રેટ ઇઝ અરાઉન્ડ 35 to 40% આખા દુનિયામાં. ઓકે, એટલે અગર તમને કોઈ 50% કહે છે તો એ 10% પોતાના એડ કરે છે, એવું કઈ દુનિયામાં તો નથી, રાઈટ? તો એવરેજ સક્સેસ રેટ ઇઝ 35 to 40%. નોન ઓબ્સ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયામાં તમારા એમ્બ્રિયો અગર સારા બની ગયા, you have the same success rate, 35 to 40%. So you have excellent success rates provided you get the sperm. એટલે the rate limiting factor is getting the healthy sperm. અને જેની વજહથી you need to do this procedure which requires a lot of expertise to do. રાઈટ. તો તમે બહુ સરસ રીતે સમજાવ્યું, બહુ સરળ રીતે સમજાવ્યું. ઇટ મેડ કોમ્પ્લેક્સ ક્વેશ્ચન્સ વેરી ઇઝી. આજે સર પેલું વેબિનાર હતું, આપણે એકદમ કેઝ્યુઅલ ઇશ્યુઝ લીધા છે, મેલ ઇન્ફર્ટિલિટી ઉપર વધારે ફોકસ કર્યું છે અને થોડું આપણે ટચ કર્યું છે લો સ્પર્મ કાઉન્ટ, અઝોસ્પર્મિયા અને એના ટ્રીટમેન્ટ ઓપ્શન્સ. આગળ હજી આપણા 3 વેબિનાર્સ હશે, એમાં ડોક્ટર દીપેશ અને ડોક્ટર જય તમારું વધારે આપણે વ્યુઅર્સ માટે ક્લેરિટી લાવશું. વધારે ને વધારે અઝોસ્પર્મિયા, લો સ્પર્મ કાઉન્ટ અને પુઅર સ્પર્મ ક્વોલિટી ઉપર ફોકસ કરીશું અને વ્યુઅર્સને આપણે એ વસ્તુમાં આગળ માર્ગદર્શન આપશું. અને you have given us a huge hope for the patients of Gujarat and Rajasthan that the success rate once the sperm is retrieved, and it is possible to retrieve sperms, the only thing that the patients need to do is come, consult, take advantage of your expertise, take advantage of the technology that you will be bringing to these 2 states for these patients here, and we are hoping that all our patients in Gujarat and Rajasthan take your advantage. Thank you very much, Dr. Jay. On behalf of Dr. Dipesh and myself, Dr. Mala, and on behalf of our Khushhi IVF team, we thank you very much for your time and guidance for the patients of Gujarat and Rajasthan. Dr. Dipesh, ending note from your end, please. Thank you, Jay. Thank you, Dr. Mala, for chairing and conducting the good webinar on the male infertility. That is very topic that is not spoken very well. કે ફિમેલ ઇન્ફર્ટિલિટીના પેશન્ટ્સ હોય પર્ટિક્યુલરલી બધી જગ્યાએ કે ભાઈ જે રીતે જયભાઈ વાત કરી કે ભાઈ કપલ તરીકે ટ્રીટ થવું જોઈએ, સ્ટીલ આપણા ક્લિનિકમાં 30-40% જ કપલ પહેલી વખતમાં આવતા હોય છે, સ્ટીલ ઓનલી વાઇફ ઓર ધેર રિલેટિવ કમ. સો એઝ અ કપલ તરીકે આપણે ટ્રીટ કરીએ અને એ કપલમાં પણ મેલ ઇન્ફર્ટિલિટીના જે પેશન્ટ છે એના માટે જે ડૉક્ટર જયની એક્સપર્ટીસ છે એનો આપણા લોકલ પેશન્ટ્સને એનો એડવાન્ટેજ મળે. ધેટ આઈ એમ હોપિંગ ફોર ધેટ. તો મળશું ફરી વ્યુઅર્સ આપણે આગળના બીજા વેબિનાર્સ ઉપર, અને અમારા પ્લેટફોર્મ પર જઈને તમે નંબર લઈ અને 20 નવેમ્બરની અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. વન્સ અગેન થેન્ક યુ ડોક્ટર જય એન્ડ ડોક્ટર દીપેશ. આવજો. થેન્ક યુ. Thank you.